આજના એક્સેલના નવા સેશનમાં આપ સૌનું આઈસીટી ટીમ દાહોદ દ્વારા પુનઃ સ્વાગત. અત્યારનો જે મુદ્દો આજનો મેં લીધો લોજિકલ ટેસ્ટ અને સ્ટેટિસ્ટિક ટેસ્ટ, મીન્સ લોજિકલ ફોર્મ્યુલા અને સ્ટેટિસ્ટિક ફોર્મ્યુલા. એટલે એની અંદર જે મિત્રો હજુ પણ અહીં એક્સેલમાં નવું શીખવા માંગે છે એ લોકો માટે આ ખાસ મુદ્દા હતા. જે મિત્રો હજુ સુધી બીજાની બનાવેલી ફાઇલો વાપરે છે માર્કશીટ માટે, તો એના માટે પણ આ એક પ્રયત્ન છે કઈ રીતે બીજાની આપણે પોતાની જ રીતે પોતાની શાળાના બાળકોનું ગ્રેડિંગ કરી શકીએ નવા પરિણામ પત્રક પ્રમાણે. તો એમાં નવામાં એવું હોય છે કે 128 થી ઉપર ગ્રેડ માર્ક જાય એટલે એ ગ્રેડ આવે, 104 થી ઉપર જાય એટલે બી, 80 થી ઉપર સી, 56 થી ઉપર ડી, 56 થી નીચે ઈ. આ રીતે નવા જે 160 નું ગુણાંકન કર્યું છે એમાં આ રીતના ગ્રેડ સિસ્ટમ સરકારે નક્કી કરેલી છે કે 128 થી 160 વચ્ચેના જે પણ બાળકો હોય એ બધા એ ગ્રેડમાં આવે. એટલે આપણે અહીં આખી પરિણામ પત્રકની માર્કશીટ બનાવતા નહીં શીખવાડી, પરિણામ પત્રક બનાવતા નથી શીખ્યું, ખાલી ગ્રેડેશન સિસ્ટમ શીખવાડીએ. જો બધાની ઈચ્છા હશે તો આપણે એ પણ એક સેશન લઈશું, માર્કશીટ આખું આખું પરિણામ પત્રક આપણી શાળાનું પોતાનું આપણે કઈ રીતે બનાવીએ. અહીંયા આ પેલા નંબર નો બાળક છે, પાંચ બાળકોના જ લિસ્ટ નામ મેં લીધા છે. પેલા નંબર નો બાળક છે એના 132 માર્ક્સ કરીશ એટલે એની સામે ઓટોમેટિક એ ગ્રેડ આવી જશે, બરોબર. એના 124 કરીશ એટલે બી ગ્રેડ આવી જશે, પછી 75 કરીશ એટલે ડી ગ્રેડ આવી જશે, 75 માં D આવી જશે, 85 માં D, 75 માં D અને 50 કરીશ તો E ગ્રેડ આવશે એટલે A ગ્રેડ ઓટોમેટિક અહીં બદલાતો જશે એ ફોર્મ્યુલા આપણે કઈ રીતે માર્યો એ આપણે આજે શીખવાનું. દરેક જગ્યાએ મેં ફોર્મ્યુલા માર્કી દીધા છે, પેલા હું ફોર્મ્યુલા બધા ડિલીટ કરી દઉં જેથી કરીને નવી સરથી આપણે ફોર્મ્યુલા મારી શકીએ. તો અહીં સૌથી પહેલો ઇફ ફોર્મ્યુલા કામ લાગશે. ઇફ એટલે કે જો, એમ આપણે ગુજરાતીમાં કે ઇફ એટલે જો, જો આ રીતની કન્ડિશન હોય તો આવું રિઝલ્ટ એનું મળવું જોઈએ, આ રીતની કન્ડિશન ના હોય તો આવું રિઝલ્ટ મળવું જોઈએ. આ એનું સાદું શું સિમ્પલ સૂત્ર છે કે ઇફ સી 6 ઇક્વલ આ તો એનું રિઝલ્ટ આ. તો વધારે ચર્ચા ના કરતા સીધો ફોર્મ્યુલા જ મારીએ. ઇક્વલ કોઈ પણ એક્સેલ નું કોઈ પણ ફોર્મ્યુલા ચાલુ થતો હોય ઇક્વલ થી ચાલુ થાય, એટલું ખાસ યાદ રાખવાનું. ઇક્વલ પહેલા તમે ગમે તેટલું લખી નાખશો એ ફોર્મ્યુલા ઉપયોગમાં નહીં આવે. ઇફ લખો અને ટેબ દબાવો એટલે એક ફોર્મ્યુલા ચાલુ થઈ જાય. આ ફોર્મ્યુલા લોજિકલ ટેસ્ટમાં એની ગણતરી થાય છે. લોજિકલ ટેસ્ટ એટલે તમે જે વિચારસરણી એનાલોગ ભાઈ આવું કામ કરવાનું છે તે પ્રમાણે કરી આપો. લોજિકલ ટેસ્ટ શું છે આપણું? તો કે C5 જે આપણું છે ગુજરાતીના માર્ક્સ છે એ કેટલા હોવા જોઈએ? ગ્રેટર દેન અથવા તો બરાબર, ગ્રેટર દેન અથવા બરાબર 128 થી વધારે હોવા જોઈએ. હું અહીં સીધું 128 પણ બ્રેકેટ કોમામાં લખી શકું ઇન્વર્ટ કોમામાં, પણ મારે જ્યારે ફરતી એ ફેરફાર કરવાનું થાય, ચલો ને એ પણ બતાવ્યું, ગ્રેટર દેન 128 બરોબર, તો તો શું વેલ્યુ આવે? ટ્રુ હોય તો એ બ્રેક ઇન્વર્ટ, અને ના હોય જો ખોટું હોય 128 થી ઉપરના માર્કિંગ ના હોય એમ તો તો અલ્પ વિરામ કરી ઇફ વેલ્યુ ટ્રુ અહીં નીચે બતાવે છે. વેલ્યુ ઇફ ફોલ્સ, વેલ્યુ ઇફ ટ્રુ, તો જો વેલ્યુ સાચી હોય કે સી 5માં 128 થી ઉપરનું માર્કિંગ હોય તો એનો એ ગ્રેડ આવશે, પણ એનથી ઓછું હોય તો તો ત્યાં બીજી વખત ઇફ પણ ફોર્મ્યુલા મારવાનો. ઇફ કરી અને લોજિકલ ટેસ્ટ ફરતી સેમ આવશે. સી 6 આપણો જે કોલમ છે એ કેટલું? તો કે ગ્રેટર દેન ઇક્વલ સી 6 વધારે અથવા તો બરાબર કેટલાના? તો કે 104 થી વધારે કે બરાબર હોય તો ત્યાં બી ગ્રેડ આવશે.
અને એ ના હોય તો પાછો ફરતી ફોર્મ્યુલા ભાઈ 104 થી નીચેની સંખ્યા હોય તો ત્યાં ફરતી ઇફ પબ્લિક આઈ સોરી ટેબ અને સી 6 સી 6 એટલે આપણો કોલમ છે ગુજરાતીના માર્ક આપણા સી 6 માં આપણે મૂક્યા છે એ પણ ગ્રેટર ધેન ઇક્વલ બી ગ્રેડ આવ્યો 80 થી ઉપર હોય તો વેલ્યુ ઇફ ટ્રુથ તો ટેબ એપ્લિક અરે ઇન્વર્ટ કોમા કરી બી અને સી હેલો સી 5 આવશે લગભગ સી 5 આગળ સી 5 લખે છે બરાબર સી 5 લાવજો ને ઉપર થતું હોય તો આપણે સી ગ્રેડ આવશે બરોબર નહી તો પછી ઇફ કરી ફરતી ટેવાળી લોજિકલ ટેસ્ટ ફરતી સી 5 અને ગ્રેટર દેન ઇક્વલ સી 5 80 થી ઉપર 56 થી ઉપર જાય તો બી ગ્રેડ બરોબર અને જો ના જાય બી ગ્રેડ અને જો 56 થી ઉપર ના હોય તો સી સોરી ઈ ગ્રેડ આનો ટોટલ ફોર્મ્યુલા થઈ ગયો બ્રેકેટ ક્લોઝ કરી દેવાનું હવે બ્રેકેટ ક્લોઝ કરતા યાદ રાખવાનું જેટલા ઈફ ફોર્મ્યુલા માર્યા હોય એટલા બ્રેકેટ છેલ્લે ક્લોઝ થવા જોઈએ આપણે 4 ઈફ ફોર્મ્યુલા માર્યા તો બી ફોર્મ્યુલામાં છે ને ઈ સી 6 છે સી 5 પર બી સેમ સી 6 104 માં કરી લઈએ ઓકે કરી લઈએ તો 4 ઈફ ફોર્મ્યુલા મારશો એટલે ઓટોમેટિક એની વેલ્યુ આવી જશે હવે તમે અહીં વાત કરો છો ને જે સી 6 ત્યાં અહીંથી સીધો સુધારો ઓકે હવે અહીં હું 129 મારીશ એટલે એ ફોર્મ્યુલા એ આવી જશે 124 મારીશ એટલે બી 79 મારીશ એટલે ડી 82 મારીશ એટલે સી અને 56 મારીશ એટલે ડી અને 55 કરીશ એટલે ઈ ફોર્મ્યુલા આ રીતે એની જાતે સેટ થઈ જશે પણ માનો કે હવે મારે આ સાલનું આપણે રિઝલ્ટ બનાવ્યું કે આપણે આ રીતની ગણતરી છે હવે આવતી સાલ પાછું 200 લેખે થઈ જાય તો 142 થી ઉપર જાય સોરી 142 થી ઉપર તો એ એક ગ્રેડમાં આવે તો પછી મારે આખું ફોર્મ્યુલા ફરતી આ લખવું પડે બરોબર આ ફરતી આખી ઝંઝટ કરવી પડે એના કરતાં હું શું કરું એને સેલ રેફરન્સ આપું કે ભાઈ આ સેલમાં આટલું હોય તો એ રીતે એમાં આવું આવું થાય એટલે આ જ વસ્તુને સેલ રેફરન્સ થી કેવી રીતે તો ઇક્વલ ઇફ ફોર્મ્યુલા લોજિકલ ટેસ્ટ આ C5 ગ્રેટર ધેન ઓર ઇક્વલ કોના જેવું તો કે અહીંયા આ જે ગ્રેડ ટેબલ બનાવ્યું છે એમાં T5 બરાબર T5 તો T5 થી ઉપરની જે રકમ હોય એને લોક કરી દેવાની કેમ કે એ ચેક સુધી એ ચાલશે એમાં ફેરફાર કરીશું આપણે કોપી કરીને કોઈ ફોર્મ્યુલા પેસ્ટ કરશે તો T5 T6 T7 અરે સોરી U6 U5 V5 માં લઈ જશે એટલે એ T5 ને લોક કરી દેવાનું અને લોજિકલ ટેસ્ટ શું આવશે તો કે જો એ હોય તો આ એ ગ્રેડ એને પણ આપણે F4 આલીને લોક કરી દેવાનું આ આપણો એ ફોર્મ્યુલા હતો સેમ એ જ રીતે if function f c5 equal or greater than 104 એને લોક કરી દેવાનું પબ્લિક વેલ્યુ ઇફ ટ્રુથ ધેન એને પણ લોક ના હોય તો ફરતી ઇફ અને c5 ગ્રેટર ધેન ઓર ઇક્વલ લોજિકલ ટેસ્ટ સી એની લોક ટેબ અને સાચો જવાબ હોય તો સી એને પણ લોક પબ્લિક ફરતી ઇફ અને
छप्पन बराबर छप्पन एफ फोर आली जो छप्पन ऊपर हो तो डी हम अहीं आगळ कोई फॉर्मुला मारवानो नथी अहीं शुं करवानुं वेल्यू इफ फॉल्स के छप्पन थी नीचे नी संख्या होय त्यारे शुं करशे तो त्यां सीधुं आ ई सिलेक्ट करी लेवानुं वेल्यू इफ फॉल्स के जो छप्पन थी नीचे नी संख्या होय तो ऑटोमेटिक ई ग्रेड में आई जशे आटलुं करी अने चार वखत ब्रेकेट क्लोज कर देवानुं चार वखत ब्रेकेट क्लोज क्यारे करशो તમને તરત અહીં ખબર પડશે કે અહીં જે આ જે બ્રેકેટ છે આ બ્રેકેટ અને આ બ્રેકેટ બંને બ્લેન્ક બ્લેક થવા જોઈએ હવે થઈ ગયા બંને એક સાથે બ્લેક એટલે સમજી લેવાનું કે આ બ્લેક આપણું ફોર્મ્યુલા અહીં આખો પૂરો થાય એન્ટર આવશે એટલે ઓટોમેટિક ઈ આવી જશે હવે અહીં હું 142 માર્ક લખું છું તો એ ગ્રેડમાં આવે છે બરોબર પણ અહીં 140 લખું તો એ પણ એ ગ્રેડમાં આવે પણ હવે આવતી સાલ મારે ફેરફાર કરવો છે કે 142 થી ઉપરના જે આવે એ બધા એ ગ્રેડમાં તે ઓટોમેટિક બી ગ્રેડમાં આવી જશે મારે આખો ફોર્મ્યુલા ફરતી મારવો પડશે નહીં એ ઓટોમેટિક અહીંયા જ ખાલી આ ગ્રેડ સિસ્ટમ ગ્રેડ ટેબલમાં મારે સુધારો કરવાનો એ ગ્રેડ ટેબલ હું સુધારું એટલે આખી પરિણામ પત્રકની ફાઇલ મારી ઓટોમેટિક તૈયાર થઈ જાય બધે મારે આ ફોર્મ્યુલા મારે મારવો પડે નહીં બરોબર સેમ ફોર્મ્યુલા છે એને નીચે લઈ જઈશ શિફ્ટ અને એરો કી થી દબાઈને અને કંટ્રોલ ડી આવે તો ઓટોમેટિક એ ફોર્મ્યુલા બધે કામ કરશે અહીંયા 138 થી ઉપર બે ફોર્મ્યુલા આવી જાય બરોબર આ જ ફોર્મ્યુલાને કોપી કરીને પેસ્ટ કરીને લઈ જઈશ આગળ તો એ ફોર્મ્યુલા ઓટોમેટિક ત્યાં જનરેટ થઈ જશે કેમ જનરેટ થશે કે અહીં મેં લોક કોઈ અહીં જે મેઇન જે છે C5 જે છે એને મેં લોક કર્યું નથી એટલે એને હું અહીંથી કોપી કરીને આગળ લઈ જઈશ તો કોમ્પ્યુટર ઓટોમેટિક એને આગળની સેલ લઈ લેશે E5 ઓટોમેટિક લઈ લેશે પણ જો હું C5 ને લોક કરી દઈશ તો એને પેલી આગળની રો એક્સેપ્ટ કરશે નહીં આ જ ફોર્મ્યુલાને કોપી કરતો કરતો પેસ્ટ કરતો આગળ જાઉં તો એ પણ અલગથી થઈ જાય આ આપણા ટોટલ ફોર્મ્યુલા આવી જાય અહીંયા હું ફરતી 128 કરું તો જેટલી જગ્યાએ 128 થી ઉપરની રકમ છે એ બધી એ માં આવી ગઈ એટલે આ જ રીતે આ 200 માર્ક વાળું માર્કિંગ આ રીતનું થાય એમાં 400 નું માર્કિંગ તમારે કરવું હોય 300 400 નું 200 નું તો એમ ગ્રેડ ટેબલ બદલાય એટલે આના જ ગ્રેડ ટેબલ આ જ રાખવાનું અને ગ્રેડ બદલી નાખવાના મીન્સ નવું ગ્રેડ ટેબલ બનાવી અને માર્કની જગ્યાએ ખાના બદલી નાખવાના અને એમાં તમે જે સેલ રેફરન્સ આવે એ સેલ રેફરન્સનો તમારે અહીંયા આવી દેવાનું એટલે એકદમ ઇઝી અને સરળ રીત છે આ રીત તમને એકદમ ખ્યાલમાં આવી ગઈ હશે જેમને નહીં ખબર પડી હોય એમના માટે આ ફાઇલ હું આપણા ગ્રુપમાં મૂકી દઈશ કે જેથી કરીને તમે પોતે પણ આ ફાઇલને ઉપયોગમાં લઈ શકો અથવા શીખ એને ડિલીટ કર્યા ને તો ઓટોમેટિક આ નંબર પણ ડિલીટ થઈ ગયા હવે હું કોઈનું પણ નામ લખીશ તો ઓટોમેટિક નંબર ત્યાં આવી જશે બરોબર તો આ ફોર્મ્યુલા છે ઇઝ બ્લેન્ક ફોર્મ્યુલા એ ફોર્મ્યુલા આપણે શીખીશું કોઈ પણ નંબરિંગ જ્યારે તમારે જ્યારે ચાલુ કરવાનું હોય ઘણા પરિણામ પત્રકો તમને એવા મળશે કે જેમાં તમે નામ લખતા જાઓ નંબરિંગ ઓટોમેટિક થતું જાય અથવા તો આપણે ઘણું મોટું લાંબુ લિસ્ટ શાળાનું બનાવતા હોય ઘણા બધા લિસ્ટ બનાવવા પડતા હોય ઇવન પ્રવાસમાં જવાનું હોય પ્રવાસનું પણ એક લિસ્ટ આપણે તૈયાર કરવાનું હોય કારેગરી કયો નંબરિંગ કરીએ ડ્રોપ એન્ડ ડ્રેગ કરીએ કોઈ બાળકનું નામ ઉમેર્યું એ નામ ઉમેર્યા પછી એમ થયું કે આ બાળક તો કેન્સલ થવાનું એનું નામ ડિલીટ કરો એટલે પાછું ઉપરથી ડ્રોપ એન્ડ ડ્રેગ કરવું પડે કોઈ નામ ઉમેરો એટલે ધોરણ વાઇઝ લિસ્ટ બનાવતા એને એક ધોરણમાં નવું નામ ઉમેરીએ તો પણ એને ડ્રોપ એન્ડ ડ્રેગ કરો એટલે પાછું ઉપરથી એ કરવું એટલે એના કરતા આ એક સરસ ફોર્મ્યુલા છે ઇઝ બ્લેન્ક વાળો પણ ઇઝ બ્લેન્ક વાળો ફોર્મ્યુલા એટલું કામ લાગશે નહીં એટલે એને ઇફ સાથે જોડવાનું સૌથી પહેલું ઇફ આવશે ઇફ પછી લોજિકલ ટેસ્ટ ઇઝ બ્લેન્ક ઇઝ બ્લેન્ક કયું તો કે આ એની સામેવાળું કોલમ જે આપણે નંબરિંગ કરવાના છે એની સામેવાળું કોલમ ઇઝ બ્લેન્ક કે જો જો આ B6 ખાલી હોય તો શું વેલ્યુ ઇઝ ટ્રુથ અલ્પવિરામ આપણે
જે પોર્શન છે એ ફોર્મ્યુલા એ ત્રણ ભાગમાં વહેંચાય છે, પહેલું લોજિકલ ટેસ્ટ, પછી વેલ્યુ ઇફ ટ્રુથ અને વેલ્યુ ઇફ ફોલ્સ, કે જો સાચી માહિતી લોજિકલ ટેસ્ટ સાચો હોય તો એનું પરિણામ અને ખોટું હોય તેનું પરિણામ. એટલે વેલ્યુ ઇફ ટ્રુથ, કે જો ઇઝ બ્લેન્ક એટલે જો બી સિક્સ ખાલી હોય તો ત્યાં બે એક ઇન્વર્ટ કોમા કરી સ્પેસ આલવાની ઇન્વર્ટ કોમા પૂરું કરી દેવાનું, અનલ વિરામ આલી દેવાનું. જો બી સિક્સ ખાલી હોય તો કશું કરવાની જરૂર નથી, એમનું એમ રહેવા દેવાનું. પણ જો બી સિક્સ માં કોઈ સંખ્યા લખેલી હોય બરોબર, તો શું કરવાનું, તો જે નંબર તમારે ગોઠવવાના છે એ ની સિરીઝમાં જે નંબર ગોઠવ્યા છે, તો એ સિક્સ માં તમે ફોર્મ્યુલા મારો છો એ ફાઈવ પ્લસ વન, એ ફાઈવ માં જે સંખ્યા હોય એમ એ ઉમેરી દેવાનું અને બ્રેકેટ ક્લોઝ કરી એન્ટર આપી દેશો, તો અહીં ફોર્મ્યુલામાં રહી જશે, લખેલું કશું નહીં હોય. કેમ નહીં લખાય, કારણ કે ઇઝ બ્લેન્ક કોને પર છે, બી સિક્સ ને, કે બી સિક્સ માં તમે કઈક લખશો તો જે ત્યાં બે લખશે, નહીં તો એ કશું લખશે નહીં. ઇવન તમે અહીં એકસો એક થી ચાલુ કરવું છે આપણે, અહીં તમે લખશો તો એ એકસો બે ઓટોમેટિક ત્યાં એક્સેપ્ટ કરી લેશે. આ જ ફોર્મ્યુલાને નીચે લઈ જઈને કંટ્રોલ ડી આલી અને અહીં કઈક લખીશ તો એ ઓટોમેટિક એકસો ત્રણ એકસો ચાર, આ ફોર્મ્યુલા અહીં નહીં હોય તો કશું લખાશે નહીં. ભૂલ ક્યારે પડશે, કે જો વચ્ચે કોઈ કોલમ ખાલી રહી ગઈ હોય તો એને એક્સેપ્ટ નહીં કરે, આ કોલમ ખાલી છે તો આને એક્સેપ્ટ નહીં કરે. એટલે અહીં કઈક તમે લખશો તો ઓટોમેટિક પાછું નંબર આવી જશે. એટલે ઇફ ફોર્મ્યુલા છે, ઇફ ફોર્મ્યુલા સાથે ઇઝ ફંક્શન ને તમારા કામનો લેવાનું. તમે સરળતાથી આખું લિસ્ટ બનાવી શકો, વારે ઘડીએ નંબરિંગ ના કરવું પડે. માનો તમે અહીંથી આખી રો ઉડાડી અથવા તો કોઈનું નામ ઉડાડ્યું, તમારે અહીં આને નહીં ઉડાડવાનું, આને જ ઉડાડવાનું, નંબરિંગ એની જાતે આવી જાય. ક્લિયર? આમાં કઈ પ્રશ્ન હોય તો કહો. આ જ ફાઇલમાં હવે આપણે જે સ્ટેટિસ્ટિક ફોર્મ્યુલા જે કહેતા હતા, સમ ઇફ સમ ઇફ્સ એવરેજ ઇફ એવરેજ ઇફ્સ, તો અહીં ઘણા બધા પિક્ચરોના નામ છે, થોર, સ્પાઈડરમેન, હલ્ક, આયરનમેન, બ્લેક પેન્થર, એવેન્જર્સ એન્ડ ગેમ. તો આ પિક્ચરોએ અલગ અલગ દેશમાં, અલગ અલગ મીન્સ બે જ દેશ આપણે લીધા છે, ઇન્ડિયામાં અને અમેરિકામાં, બે જગ્યાએ આ બધા પિક્ચરો રિલીઝ કરવામાં આવ્યા અને દરેક જગ્યાએ એને કરોડો રૂપિયામાં પ્રોફિટ થયો. હવે કયા પિક્ચરને કેટલો પ્રોફિટ થયો, એની એવરેજ શું, કયા દેશમાં કોને કેટલો પ્રોફિટ થયો એ આપણે જાણવું છે. તો એના માટે સમ ઇફ એવરેજ ઇફ, સમ ઇફ્સ અને એવરેજ ઇફ્સ કામ લાગશે. આ ફોર્મ્યુલા તમને ક્યારે કામ લાગશે, કે જ્યારે બેંક વાઇઝ તમે શેડ્યુલ બનાવતા હો અને એમાં એસબીઆઈમાં કેટલા, બીઓબીમાં કેટલા, બીજીજીબીમાં કેટલા, એ બધું તમારે જ્યારે જોવાનું હોય ત્યારે તમને આ ફોર્મ્યુલા કામ લાગશે. એક વખત પહેલાં ફોર્મ્યુલા કેવી રીતે કામ કરે છે એ જોઈએ, પછી ફોર્મ્યુલાનું શીખવાડું. જેમ કંઈ થોર લખેલું છે, તો થોરની જગ્યાએ હું એવેન્જર એન્ડ ગેમ્સ કરીશ, તો એનો સમ ઇફ કેટલું આવ્યું, છસો ઓગણ પચાસ. કેમ કે એવેન્જર એન્ડ ગેમ્સ છે એ બે જગ્યાએ રિલીઝ થયું છે, એટલે ઇન્ડિયામાં રિલીઝ થયું છે એના ત્રણસો ચોવીસ અને અમેરિકામાં રિલીઝ થયું છે એના ત્રણસો ને પચીસ, એમ કરીને છસો ઓગણ પચાસ થયા બરોબર. પણ એની એવરેજ આટલી નીકળે, હું ચેન્જીસ કરતો જઈશ તો એવરેજ પણ એની બદલાતી જશે સમ ઇફ્સમાં ને એવરેજ ઇફ્સમાં. એ જ જગ્યાએ હું કોઈ પિક્ચર બદલીશ, હલ્ક કરીશ, તો હલ્ક ઇન્ડિયામાં, અહીં ઇન્ડિયા છે એટલે ઇન્ડિયાનું જ બતાવે છે, ઇન્ડિયામાં એકસો છત્રીસ અને એકસો બાવીસ, જ્યારે અમેરિકામાં ત્રણસો છવ્વીસ, એમ કરીને ટોટલ છસો ચુમ્બોતેર એના થઈ ગયા. તો આ ફોર્મ્યુલા આપણે શીખીશું. સૌથી પહેલો સમ ઇફ ફોર્મ્યુલા, તો ફોર્મ્યુલાની શરૂઆત આપણે સમ ઇફ થી કરીશું. સમ ઇફનું બ્રેકેટ તમને બતાવી દેશે, એટ ધ સેલ સ્પેસિફિક બાય ગિવિંગ કન્ડિશન ઓફ ક્રાઇટેરિયા, એટલે કે તમે જે ક્રાઇટેરિયા નક્કી કરો છો એ અનુસાર એનો સરવાળો કરો. સમ એ સરવાળો, આપણને સમનો ઉપયોગ આપણને બધાને ખબર છે કે એ સરવાળો કરે, પણ કેવો, તો કે આખી કોલમનું કરી લે, ભાઈ તમે ડીમાં જેટલો ડેટા લે બધો ડેટા એ એક્સેપ્ટ કરી લેશે. પણ એમાં સમ ઇફ, કે એની સાથે ઇફ ફંક્શન માઇક્રોસોફ્ટે જોડીને આવ્યું, કે ભાઈ ઇફ એટલે તમે જે કન્ડિશન આપો એ કન્ડિશનના આધારે
ये फॉर्मूला काम कर से तो समी फाइलिंग टेबल इशू रेंज ये हम कहे छे अही त्रण विभाग में छे सम रेंज क्राइटेरिया और सम रेंज तो रेंज कई है तो के रेंज छे आ छे सेनो सरवाळो करवानो छे तो के प्रॉफिट नो सरवाळो करवानो के भाई एने केटला केटलो फायदो थल बरोबर अने क्राइटेरिया कयो के सु फोरीन ने सरवाळो करशे तो हल आ जे कॉलम छे एने फोरीन ने सरवाळो करशे અહીં સીધું હલ્ક લખું બ્રેકેટમાં તો પણ લખાઈ જશે પણ આપણે સેલ રેફરન્સ નો ઉપયોગ એટલા માટે કરવાનો ભવિષ્યમાં જ્યારે સેલ રેફરન્સ બદલો તો આખો ફોર્મ્યુલા બદલાય નહીં અને સેલની જે અંદર જે સેલમાં જે લખેલું હોય એને ચેન્જ કરતા એ વસ્તુ ત્યાં ઉમેરી જાય ઓકે તો આ ક્રાઇટેરિયા પસંદ કરી હવે અહીં પાછળનું જે કોલમ છે ને સમ રેન્જ એ ઓપ્શનલ છે અહીં આલવાની તમારે કોઈ જરૂર નથી કોઈ આલો તો વાંધો નથી ના આલો તો એમ કારણ કે બ્રેકેટમાં છે અંદર બાજુ મોટા કૌંસમાં એટલે એ આલવાની જરૂર નથી આટલું આલજો એટલે બંધ કરી એન્ટર આલો એટલે એ સોરી આપણે ત્રણેય વસ્તુ બતાવી છે એટલે આપણે અહીં બ્રેકેટ આલી છે અહીં જો કોઈ સંખ્યા બતાવી હોય તો ઓટોમેટિક એક્સેપ્ટ કરી લેતો એટલે આપણે અહીં આપવું પડશે એ આલી અલ્પવિરામ અને સમ રેન્જ આલી છું સમ રેન્જ એટલે કે મૂવીઝ ના નામ કે ભઈ કઈ જગ્યાએથી આને ડેટા લેવાનો છે એન્ટર આલી હોલ કે ઓકે અચ્છા અહીં અમેરિકા ક્યાં ભૂલ પડી ઓકે ડી4 સોરી देखिए के रेंज तो रेंज आपसे यानी आ एक पब्लिक क्राइटेरिया आ ઘણી વખત આવું થતું હોય રેન્જ ક્રાઇટેરિયા સમ રેન્જ ઓકે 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 મારી ભૂલ છે અહીં શું કહે છે રેન્જ કે એને શું ફોરવાનું છે તો કે રેન્જ એટલે પિક્ચર ના નામ કે મૂવીઝ ના નામ જે આપણે એક્સેપ્ટ કર્યા એ ક્રાઇટેરિયા કયો છે તો કે ક્રાઇટેરિયા છે આ બરોબર અને સમ રેન્જ કઈ કરવાની છે અને સરવાળો શેનો કરવાનો છે કે આ ચાર વસ્તુ ક્લોઝ કરીને એન્ટર આલી એટલે 918 રૂપિયા થઈ જાય બરોબર કે સ્પાઇડરમેન જે છે એ સ્પાઇડરમેન 268 અહીંયા 335 ઇન્ડિયાના અને અમેરિકાના 325 એમ કરીને 918 કરોડ રૂપિયા એના થાય સ્પાઇડરમેનના સમયમાં એટલે બ્રેકેટમાં ફરતી એક વખત બોલતો જમ કરતો જો સમ ઇફ્સ રેન્જ કે રેન્જ કઈ છે તો કે આપણે બે રેન્જ આવવાની છે કે કઈ રેન્જની કઈ રેન્જમાંથી આને સરવાળો કરવાનો તો આ રેન્જમાંથી કે આપણે જે મૂવીઝના નામ છે એને એક્સેપ્ટ કરી લીધા અને ક્રાઇટેરિયા કયો તો કે ક્રાઇટેરિયા આ છે બરોબર પબ્લિક સમ રેન્જ કઈ રેન્જમાંથી આને સરવાળો કરવાનો છે તો આ જે પૈસાની રેન્જ છે એમાંથી આને સરવાળો કરવાનો છે કંટ્રોલ ઓર એ બ્રેકેટ ખોલું અને એન્ટર એટલે ત્યાં ઓટોમેટિક સરવાળો આવી જશે
તમે જે કન્ડિશન આલો એના આધારે તમારું કામ થઈ જાય. એ જ રીતે એવરેજ ઇફ, કે ભાઈ એવરેજ ઇફ ફોર્મ્યુલા આવશો તમે તો એ પણ આ જ રીતે ચાલશે. રેન્જ પહેલા તમારે એક્સેપ્ટ કરવાની, ફોરથી લઈને અહીં સુધીની, ક્રાઇટેરિયા નક્કી કરવાનો આ, અને એવરેજ રેન્જ અહીંથી આટલી એવરેજ રેન્જ એક્સેપ્ટ કરી અને બ્રેકેટ ક્લોઝ કરશો એટલે આટલી એવરેજ એની આવશે. ફોર એ ત્રણ જગ્યાએ મૂવીઝ રિલીઝ કરી, અમેરિકામાં એક જગ્યાએ અને ઇન્ડિયામાં બે જગ્યાએ, અને ટોટલ ત્રણ નો એવરેજ એ 800 ભાગ્યા 3 કરીએ એટલે આટલી રકમ આપણને આવી જાય. તો એક મૂવીમાં એને આટલા પૈસા મળ્યા, 800 ભાગ્યા 3 266.67 એટલે એટલા કરોડ રૂપિયા એને ત્યાં મળ્યા એવું આપણે કહી શકીએ. એટલે આ સમ ઇફ અને એવરેજ ઇફ આ રીતે કામ કરે. સમ ઇફ ફોર્મ્યુલા એના કરતા એક સ્ટેપ આગળ છે. તો કઈ રીતે? કે સમ ઇફ એ શું કે સમ રેન્જ, તો આ રીતે રેન્જ આખી પહેલા આપણે સિલેક્ટ કરી લીધી. એમાં તમે ગમે તેટલી રેન્જ આલી શકો, આપણે ખાલી બે જ રેન્જ આલવાની છે. પેલા તમે 10-12 રેન્જ પણ એક સાથે આપી શકો. સમ રેન્જ કઈ છે? સરવાળો કઈ રેન્જ નું કરવાનું છે? સરવાળો આ રેન્જ નું કરવાનું, આટલું જાણી ફોરવાનું. બરોબર. હવે કઈ રીતે ક્રાઇટેરિયા કયો છે એનું? પહેલું તો પહેલો ક્રાઇટેરિયા છે કે પિક્ચરના નામથી એને ફોરવાનું, આ પિક્ચરના નામથી એને ફોરવાનું છે ભાઈ. થોરને કેટલા પૈસા મળ્યા? બરોબર. તો ક્રાઇટેરિયા રેન્જ વન, અને હવે ક્રાઇટેરિયા કે ભાઈ શું ફોરવાનું આમાંથી, એને મૂવીઝ નેમમાંથી એને શું ફોરવાનું. આ મૂવીઝ નેમ આપણે એક્સેપ્ટ તો કર્યા, પણ એ પછી એને શું કરવાનું? તો કે પછી આ વસ્તુ એને કરવાની. એટલે પહેલો ક્રાઇટેરિયા આપણો પૂરો. બરોબર. હવે બીજો ક્રાઇટેરિયા શું આવશે? કે ભાઈ આપણે તો આપણે એ જોવાનું છે કે એને ઇન્ડિયામાં કેટલા મળ્યા, અમેરિકામાં કેટલા મળ્યા. અહીં તો આપણું જનરલ બતાવ્યું ભાઈ, થોરના 800 કરોડ રૂપિયા મળ્યા થોર પિક્ચરને, જે એને જોયું એ બધા પૈસા આલી. બરોબર. પણ એ જ વસ્તુને કે ભાઈ એને ઇન્ડિયામાં કેટલા મળ્યા અને અમેરિકામાં રિલીઝ વખતે કેટલા મળ્યા, એમ જેમ આપણે બાળકોને આપી, બાળકો એસબીઆઈ માં કેટલા બાળકો છે અને એસબીઆઈમાં કેટલા પૈસા નાખવાના અને બીઓબીમાં કેટલા પૈસા નાખવાના, એ પણ અહીંયા આપણને ખ્યાલ પડી જાય. એફ ટુ પછી તો કે હવે તો કે ક્રાઇટેરિયા રેન્જ બે, અહીંયા બીજા નંબરનો કોઈ ક્રાઇટેરિયા આપણે આલવો હોય તો એ આ ઇન્ડિયા, એ આખું કોલમ સિલેક્ટ કરવાનું, પબ્લિક આલવાનું, અને ક્રાઇટેરિયા રેન્જ આ છે. એ બેને કર્સર ક્લિક કરીને બંધ કરી દેશો એટલે 438. આ 203 + 300 = 435 = 438 ઓટોમેટિક અહીં ગણતરી થઈને આવી જાય કે આટલા પૈસા થોરને ઇન્ડિયામાં મળ્યા. એ જગ્યાએ હું અહીં અમેરિકા સિલેક્ટ કરીશ તો 362 એ સીધા આવશે, કારણ કે એક જ છે. બરાબર. એટલે બહુ ઇશ્યુ જેવું નથી, ઓટોમેટિક ગણતરી થઈ જાય. આ જ વસ્તુ હું અહીંથી કોપી કરી અને નીચે મૂકી દઈશ, એ પણ અહીંયા એક્સેપ્ટ થઈને ગણતરીમાં આવી જશે કે ભાઈ અહીં આટલા રૂપિયા એને મળ્યા. એટલે ઓટોમેટિક અહીં પણ એનો સરવાળો બદલાઈ જશે, અહીં પણ બદલાઈ જશે અને અહીં પણ બદલાઈ જશે, કારણ કે આપણો ક્રાઇટેરિયા એકનો એક છે. એટલે સેમ એ જ રીતનું એવરેજ ઇફ ફોર્મ્યુલા છે. એવરેજ ઇફ એ વસ્તુ એકની એક જ છે, પેલા ખાલી એક જ ઇફ એટલે એક એક વચનમાં છે કે એક જ વસ્તુને એક્સેપ્ટ કરે, અને આમાં બધી વસ્તુઓને જેટલા તમારા એના ક્રાઇટેરિયા આલવા હોય કે જેટલી તમારી કન્ડિશન તમે કહો એ પ્રમાણે એક્સેપ્ટ કે એવરેજ રેન્જ તો કે પૈસાનું એને એવરેજ કાઢવાનું છે. ક્રાઇટેરિયા વન ક્રાઇટેરિયા વન આટલો, ક્રાઇટેરિયા કે એને થોર ફોરવાનું છે. પછી એનો વિશેષ તો કે ઇન્ડિયા અને અમેરિકા વચ્ચેનું એને અંતર ફોરવાનું છે, તો એ પણ એ અહીંથી એક્સેપ્ટ કરી લેશે. અને એન્ટર આલીશું તો 344 કરોડ રૂપિયા એના અમેરિકામાં થયા.
एवरेज बे मूवीज छे अने 688 એટલે 600 ના અડધા 300 અને 88 ના અડધા 400 ઓટોમેટિક એની ગણતરી કરીને આપણને કહી દીધું. અહીં હું ઇન્ડિયા કરીશ તો ઇન્ડિયાના પણ ઓટોમેટિક 203 ને 235 એ પણ એક્સેપ્ટ ઓટોમેટિક કરી લેશે. એટલે આ સમ ઇફ અને એવરેજ ઇફ આપણે જ્યારે બેંક શિડ્યુઅલ બનાવતા આવીએ એવરેજ ઇફ ફોર્મ્યુલા કદાચ આપણને હમણે આ એક્સેલનું જ્યારે સેશન ચાલુ થશે સ્ટેટિસ્ટિક વિભાગનું ત્યારે પણ આ પછી એકાદ ફોર્મ્યુલા આપણું ત્યાં ઉપયોગનું આવશે અને કરવો પડશે. એટલે આ બે ફોર્મ્યુલા જે હતા આપણા એ સ્ટેટિસ્ટિક વિભાગના આમ કાઉન્ટ ઇફ ફોર્મ્યુલા પણ આવે પણ એ આપણે આગળ ચાલી ગયું છે એટલે મેં નથી લીધું. એટલે આ ફોર્મ્યુલાનું કામ અહીં આપણે પૂરું કરીએ છીએ.